ટાઈગર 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 જ્યારે આપણી માં પોતાની આવતી હોય તો કેવી રીતે બોલાવાય? મેલડી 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 એ મેલડી એ મેલડી એ મેલડી એ મેલડી મેલડી તને કહું છું તને કહું છું તને કહું છું તને કહું છું તને મારી માં કહું છું મેલડી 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 કે દુનિયા અમારી કોઈ સકી મારી મન આજ ગયા મન માન ચલી આજ ગયા મારી મેલડી કો મારી જોજો માણાના નો થવા દીધી દેવી મારી મને નારાજ ઉભા રાખજે આજગાની મારતા મારી મેલડી દેવી રાખજે અરે બાબા દેવી જાહુજી રીજી જાય ને માતા રીજી જાય ને તો જગતની માલપા સાહેબ રાજ કરાવે રાજા કરીને રખડાવે ઈ મેલડી જેવું ધર્મ છે પણ સાહેબ એનો કેળો સુકાઈ જાય હું પરાનો જે પાવર આવી જાય ને કે મેલડી નહીં હું કાય જેની પાવર આવી જાય મેલડી નહીં મેં કરી બતાવ્યું તેજી ભલા મને મારી મેલડી કે ઈ તો હાથમાં વાટી ગોળી ભિખારી બનાવે મેલડી બનાવે Bye.
કદાચ રાવણનો દીકરો જો કાળીંગાનો અવાજ કરે ને સાહેબ, કદાચ તમારી વસ્તી આરે માતા રોહ લઈને કદાચ હાથ લુગની હોજ પાણીની કરે મારી હુઈ ગઈ હોય ને, પણ અમારો ભગવા ભેખનો દીકરો સાહેબ આજની માલમાં ડમર ડાકરે જો કાળીંગાનો નાદ કરે ને તો મેલડી જાગે નહીં ને, તેથી કા મેલડીમાં ખોટું પડી હોય ને કા ભલામણા વસ્તીમાં ખોટું પડી હોય બાબા. અને કદાચ જોઈનો દીકરો જો અત્યારે કાળીંગાનો નાદ કરું હે, અને જો આયા મેલડીના ભુવા બેઠા હોય, જો મેલડીના ભુવાને મેલડીનો હાકલો આવે ને તો એના ભુવા તો ઈ મેલડીનો પારકા ગામના સીમાડે ફેરી રહ્યો હોય. સીમાડે મેલીને આવ્યા હોય ને એની માતા કે આંકડો ન મરાય એટલો અમને પાવર, પણ ભલામણા પછી ચામુંડા ખોડિયાર મેલડી ગમે ઈ ધર્મનો ભૂવો હોય, રાવણનો દીકરો અવાજ કરે ને તો માતાનો હાકલો